કોર્પોરેટર ભરત મોનાએ મનપાના અધિકારીને જે જગ્યાએ તમાચા માર્યા હતા તે દુકાનોને અગાઉ માત્ર પતરા શેડ હટાવવાની વાત કર્યા હતા બાદ ગુરુવારે મનપાની ટીમે તેના તમામ હાલ 10 દુકાનો ડિમોલિશન કરી નાખી છે, જેથી દુકાનદારોએ નોટિસ આપ્યા અને બીજા દિવસે મનપા દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરતા હાલ વિરોધ વ્યક્ત કર્યો છે। સુરત મનપાના અધિકારીઓ પણ હવે બદલો લેવામાં પાછળ ન પડી રહ્યા તેમ લાગી રહ્યું છે અને તેનો અદનો નમૂનો છે વરાછા ઝોન। વરાછા ઝોનમાં ગત સપ્તાહમાં ભાજપના કોર્પોરેટર ભરત મોનાએ લંબે હનુમાન રોડ પર આવેલા જે દુકાન માટે આરોગ્ય શાખાના અધિકારીને તમાચો માર્યો હતો તે દુકાન સહિત આજુબાજુમાં તે જ જમીન પર આવેલી 10 દુકાનો આગળ મુકાયેલા પતરાના શેડ દૂર કરવા અગાઉ સુરત મનપાની વરાછા ઝોન દ્વારા જણાવ્યું હતું। જોકે તમાચાકાંડ બાદ વરાછા ઝોનના અધિકારીઓએ જ્યારે બદલો લીધો હોય તેમ વગર બુધવારે એટલે કે વગર નોટિસે બુધવારે અને ગુરુવારે સ્થળે ધસી જઈ ડિમોલિશનની કામગીરી હાથ ધરી તમામ 10 દુકાનો તોડી પડ્યા હતી। જોકે નોટિસ આપ્યા અને બીજા દિવસે ડિમોલિશનની કામગીરી કરી દુકાનદારોને સમય પણ ન અપાતા દુકાનદારોએ મીડિયા સમક્ષ રોષ વ્યક્ત કર્યો છે। ત્યારે હવે મનપાના અધિકારીઓ પણ પોતાની અને સાથીઓ સાથે થયેલા અસભ્ય વર્તનનો બદલો લેવા શરૂ કરી રહ્યા હોય તેવું આ ડિમોલિશનની કામગીરીથી સ્પષ્ટ થઈ રહ્યું છે। પરંતુ મનપાના વરાછા ઝોનમાં જે તે સમયે જે અધિકારીના રાજમાં આ ગેરકાયદે દુકાનો તાણી દેવાઈ હતી તેની સૌ કોઈ પગલાં લેવાય છે કે કેમ તે પણ ચર્ચાનો વિષય બનવા પામ્યો છે। કારણ કે વરાછા લમેનમાં રોડ પર જાહેરમાં બનેલી 10 દુકાનો અધિકારીઓની જાણ બહાર તો બની જ ન હોય અને મનપા કમિશનર હાલમાં જે તે સમયે ગેરકાયદે બાંધકામને હવા આપનાર અધિકારીઓ સામે પણ પગલાં લે તે ખાસ જરૂરી છે તેવી પણ ચર્ચાએ વિષય બન્યો છે। અઝર કુરશી વી ન્યૂઝ।